लटेलाश जे मित्र मोटा, लटेलाश जे मित्र मोटा, होते मुझा साईं अच जा है। મુફ્તી કચ્છ સૈયદ હાજી અહમદ શાહ બાવાનું 92 વર્ષના જેફ વયે નિધન થતાં તેમના મુરીદો અને ચાહકો ઉપરાંત કચ્છભરમાં શોકની લાગણી ફેલાઈ છે. મુફ્તી સાહેબ મૂળ અબડાસા તાલુકાના વિંછાણ ગામના વતની હતા અને માંડવીને પોતાની કર્મભૂમિ બનાવી હતી. તેઓ સતત કચ્છની કોમી એકતા માટે પ્રયત્નશીલ રહેતા અને એટલે જ ન માત્ર મુસ્લિમ પણ હિન્દુ બંધુઓ પણ તેમને આધ્યાત્મિક ગુરુ માનતા હતા. તેઓ ખૂબ જ નિખાલસ અને શાંત સ્વભાવ ધરાવતા હતા. તેઓની પ્રેરણાથી કચ્છના અનેક સ્થળે શાળાઓ, ધાર્મિક કેન્દ્રો, અનાથ આશ્રમો અને હોસ્પિટલના નિર્માણ થયા હતા. તેઓના પ્રવચન થકી અનેક માર્ગ ભટકેલા લોકો સીધા માર્ગે ચાલવાનું પસંદ કર્યું હતું. તેઓના અવસાનથી કચ્છના મુસ્લિમ સમાજ એક સાતા માર્ગદર્શક અને ધાર્મિક વડા ગુમાવ્યા છે. ત્યારે કબીર ન્યૂઝ પરિવાર પણ આ મહાન હસ્તીની દુનિયામાંથી રૂખ ક્ષતિથી દુઃખ અનુભવે છે. सब रोई रवाना था, सब रोई रवाना था, उते मुझा साईं अच जा है।